મોટપના રરઉદેરાયાઓ કે માં મગન જોગીની મેરડીના નોમનો યમન અરર હેડો નેડો લાગ્યો કેમાં બોલો બોલો મારી લાવરી બંદૂકની ગોળી જાઓ મારી શિરોહી ડાલન તલવેર જાઓ કેમાં જીદાડ મેલડી કેતન પટેલ માઢિયાન હારા આશિયા લ્યાવો આશી બધોના જોન ફૂટી જાહ મારી મેલડી બોલી હોય એ આશી કોઈ દાડો ફૂટનામાં આવો મારા અરર જોણકાર જોશી જાઓ તી બનાયું હોય મેલડી બન્યું હોય બોલી બોલીને મારી મેલડીએ બનાયું હોય કે રમેશભાઈ કે હો ભળો ટુંડાવના મોનવિયો એક દાડો જેવી વેળા જાયો અમારા રમેશ ભાઈએ મરી જવાનો વિચાર કર્યો આ જિંદગી હવે જીવવી નહીં આપઘાત કરીને જીવન ટૂંકાવું છે કે મારી મગન જોગીની મેલડી જીવાડ બોલો બોલો મારા અર લશ્કર
કરિયા દેરા બોલોન કે મેલડી મેલડી શિલ્પા બુન જેટલા દાડા બોલી હોય અમૃત ભાઈ રસિક ભાઈ રમેશ ભાઈ કિંજલ ભાઈ જેટલો ટાઈમ બોલી હોય એ ટાઈમે મારી મોટપની મગન જોગીની મેલડીએ જયમીન ભાઈ કોમો બનાયો કે જયમીન મોટો ભોગડો મારી મગન જોગીની મેલડી સિક્કા વગાડી લાઈવો કે મેલડી મેલડી ચેતન પટેલ માંડ્યા તારા પગમાં બેહવા થોડું લેટ પડ્યું અમે તારા પગ તારા અમારું ડૂબેલું નાવડું તાળવાનું હોય એવી વેડા બની મારું મોટા તું નહીં તારે તો મેલડી બીજું કોણ તારજે તું નહીં તારે તો મેલડી બીજું કોણ તારજે મેલડી મેલડી ના નોમનો 20 તારીખે મેહોણાથી અવસર પાર્ટી પોટથી મેહોણા જિલ્લાથી મોટપમો જમીન ભાઈના બીજોના રથડા જોડાશી આવા માતા 701 બીજા લાયો મારી 751 બીજા વાળી મેલડી આયો મારા ચેતન પટેલ ના વર્તા હોય મને એક દાડો બલુરમો બેહવાના વર્તા મોટપની મેલડી તું પૂરા કરજે
પોચકાડી કરી દેજો પોચકાડી કરી દેજો એ ભાઈ હું કુંવર કા કોઠા ઉજ્જૈન ગાદી રહેનારી માતા છું થોડ મોટા મજારું કર્યું હું કુંવર કા કોઠાની શેરપુરની માતા છું ભાઈ તે ભાઈ હું રાવણ હું તમારી નાતની માતા છું હું હોંથોડની માતા છું હું મોટપ મજારું કરનારી મેળવી છું તે ભાઈ રોજ અમો રમું છું ઓના સિવાય મને ગમતું નહીં ભાઈ ગુલાબની હવાઈ માતા તે હું ધર્મથી ઢુકડી રહું પાપથી છેટી રહું ભાઈ જગત દુનિયામાં અભિમાન કોઈનું થયું નહીં થવાનું નહીં ભાઈ જગતની વસ્તી આવે જેનું જેનું જેવું થવાનું છે એવું દેવ બનાવી જવાનું જગતમાં હું બનાવ્યું હું કર્યું કોઈના કીધું કોઈ થતું નહીં ભાઈ તે ધર્મનો ધંધો બનાવશો તો દેવ 5 વર્ષ 100 વર્ષે 7 વર્ષે પાટું માર્યા વગર નહીં ભાઈ અને તમારું દેવ છે જો જગત દુનિયાનું દુખિયારું આવે રોડ ઉપર હેડ્યું જતું હોય ને જો તમારું દેવ ગાડીમાં બેહાડે તો આપણું દેવ હોય પહેલું આપણને બેહાડવી જુઓ પછી બીજાને બેહાડવી જુઓ ભાઈ કે હે માળીના ફૂલોમાં માતા હેડો હે માળીના ફૂલોમાં માતા હેડો હે માળીના ગુલાબના ફૂલોમાં માતા હેડો ગુલાબના ફૂલોમાં માતા હેડો મગન જોગીની મેલડી હેડો દીપક ભુવાની માતા હેડો એ ભાઈ પટેલો આ 5 ફૂલ સધીમાના મંદિરે આ મોઢવા હાલ્યો જેને હાથ જલ્યો કોઈનો દુખિયારીમાં કોઈક હાથ જલે તો જ સુખ આવે ભાઈ એમને ડાયરેક્ટ કોઈ આવતું નહીં ભાઈ પણ આ સધી એવું કહી રહી છે આ બાળ શિકોતર એવું કહી રહી છે ભાઈ હું કુંવર કા કોઠા ઉજ્જૈન ગાદીની હું જોગી બાવાની માતા છું બે લાવડી બંદૂક ખંગાત લઈને ધૂણતી હશું ભાઈ તે તમારી સધી એવું કહી રહી છે તમારી બાળ શિકોતર માતા એવું કહી રહી છે ભાઈ દેવના થઈ જાજો મોણાના ના થતા તમે આલ્યો છો એટલે તમારી સધીએ કોણ તમારા માટે ખુલ્લા કરી દીધા હશે દુનિયાના માટે બંધ કર્યા હશે તો કર્યા હશે પણ તમારા માટે ખુલ્લા કર્યા હશે ભાઈ તે તમારા ચોય કોઈને કશું કહેવા જવાની જરૂર નહીં સધીને જે કહેવું છે સધી જાતે જાત કહેવા જાહ ભાઈ તમે જાતે જઈને કહેવા જાઓ તમારું કોઈ મન છે નહીં ભાઈ અને તમે કહેવો એટલે જગત વસ્તી એવું કે કોના ઘેર વખો બેઠો એટલે ટવકો પાડવા આવ્યો છે હું કીધું ભાઈ પણ ટવકો આપણો નહીં પાડવાનો એ તો સધી ઓટોમેટિક પાડશે ભાઈ અને સધી પાડશે એટલે ગોમ જોવા ચડશે એવું પાડશે ભાઈ લે હું કુંવર કોઠાની ચેતન જો હું આ ફૂલ હાથ લેતી છું આ સધીએ ભગવાનના ઘેર હું હોનાના પાયે લેખે લખાઈ દેતી હશું ચેતન જગતમાં જેને જેને મારા અવસરમાં આવ્યો છું એને બધાને આલ્યા છે સાગર આવ્યો સાગર ને નતા મળતા આલ્યા દિવ્યા આવ્યો દિવ્યાને આલ્યા અને તને આલે ગોડા આવું હું મોટપની મેળી કહીને જઉં છું તે આ 25 પૂરું થઈ જવા દે 26 નો 13 આવવા દે અને મારા અવસરમાં તું હાજર નહીં હોય લેખ ના લખું મારું મેળીનું બોલવું ન કહું મારી મેલડી માની ચૂંદડી મોટપ ગોમની મેલડી ઘડિયા રોસે
માતા છું. આપણા લોહીનું નહીં ભાઈ, પણ દેવોએ આપણને શીખવાડ્યું છે જેવી રીતે રીતમાં રહેવું, જેવી રીતે ભાતમાં રહેવું. આ આપણા લોહીનું, આ આપણું કોમ નહીં ભાઈ. પણ અત્યારે તો દરેક જગ્યાએ વરઘોડા રાસ ગરબા બંધ થઈ ગયા. દેવનો એક કોમ કર્યું કે મોઢવો વધી દો, ઢોલ વગાડી દો ભાઈ. તે જો તો અત્યારે રમેણો સિવાય બીજું કોઈ ચાલતું નહીં ભાઈ. ચેતન રમેણો સારું કર્યું શીખે ન કરતા રાસ ગરબા બંધ થઈ જવા ભાઈ. તે રાજુભાઈ 2022 મોટપના ગોધરા આવી, 2022 આમંત્રણ આલ્યું, 2022 ના 2025 3 વર્ષ મને મોટપના ગોધરે આવ્યો થયો ભાઈ. 3 વર્ષ 400 વર્ષે જાગી, અને 400 વર્ષે જાગીને 3 વર્ષમાં દુનિયા ગુજરાત આખું વિદેશ પરદેશ ગજાઈ નાખ્યું ભાઈ. તે પણ ધર્મથી હું ઢુકડી છું, પાપથી શેટી છું, મને ઓના સિવાય કોઈ ગમતું નહીં ભાઈ. ચમકો મને આ વાલું છે. આ વખતે કર્યો તો 51,000 કિલો ફૂલ લાવી હતી. સાચું સાચું. તે ભૂવા આવું તો આટલો સુધી બોડો ભરાઈ જાય એટલો ફૂલ મારા મઢે આવું ભાઈ. પણ મને આનું વાલું છે, અને જગતમાં કોઈનું લીધું નહીં, લેતી નહીં. ચમકો હું લક્ષ્મીથી તો આગી રહું છું ભાઈ. સાચું. ચમકુ લક્ષ્મી મને કડવા આવે એવું થાય ભાઈ. તે પણ આ મારા સ્વયંસેવકો છું, મારો છોકરો છું ભાઈ. આ મારા વિશ્વાસે 24 કલાક 365 દાડા મારા હારોવાર રહેતો છે ચેતન. પણ હું મેળી ચેવી તાર એમનો ઘર ચલાવતી છું, ચેવી તાર એમને રાખતી છું, મને મેળી ભોન છે. તે સમય વેળાએ મારા હંગાત મારો છોકરો 200 હાજર હોય. ચાહે દરેક નાત હોય, દુનિયાની ગમે તે નાત હોય, પણ મારો છોકરાનો કોઈ દાડો વાળો કો નહીં થવા દીધો. મોટપના ગોધરા જવું એટલે જેનાદર અવસર કરવું એટલે 1 મહિના પહેલા ધારાવાળી મારું ગોમમાં કોઈ ગભો ના રૂમાલ લેવા દે એવી મારી બોલી છે ભાઈ. એવું વચાણ કોઈ ઠાકોર રાવણ નહીં, પણ મુહાળમાં ચોય નહીં, ચોયને ટેમ્પો ના મૂકવા દે એવી વ્યાણવાળી માતા છું. અને એ પછી અવસર કરું, પછી બંધન છૂટું થાય, પછી જેન જવું હોય જાય ભાઈ. લો પણ આયેલા મહેમાનના મજા સતી માતાને સાચવી રાખજો ભાઈ. સતી જેટલું શીખવાડે એટલું શીખજો, દુનિયા શીખવાડે એટલું ના શીખતા ભાઈ. શું કીધું ભાઈ? લે હવને મજા થઈ. આવો આવો મારા કાળી કફની ચેટરીના અરરવો દેરાયા મોનો રમેશ ભાઈ ઓને કેટલો નવી જિંદગી આલી હોય, કેટલો રો ઘર તાર્યો હોય, કઈક દીકરા પારણે ભૂલાયા હોય. ઓ મારી વિશ્વા વાળોની માગો વાળોની મેલવી આવો. થોડા ટાઈમ પછી અમૃત ભાઈ સમય પાકશે. મારી મેલડીનો ગણપત પરામો બધો ઘણો તાસી જેરા. બોમ જોવા ચડશે, હાઈટ વર્ષે જોગીની મેલડી આલામો ભાઈ. હું ભગવી ચેતરી કાળી કફણીના મગન જોગીનું માવતર છું. હું મેળી છું. તે મારા જોગી થઈ જાય પણ એમની માં હું મેળી છું ભાઈ. મારા ડાબા જમણો હંગાત લઈને ફરું છું, કોઈ દાડો હુના મિલતી નહીં. અમૃતલાલ મારા જોગીનું કહેવું છે ને મારા જોગીનું મેળીનું કહેવું છે. એક પગે શંકરના દ્વારકા ફાય ઊભો રહી. એકવાર દીકરો 55 વર્ષે આલ્યો, પાછો જતો રહ્યો, પાછો બીજી વાર જો ન આલું તો મારું મેળીનું વેણ છે. અને હું બોલીશું કે ગોકળા આઠમમાં કોના જેવો ના લખું તો 2 મહિનાની જ વાર હે ભાઈ. અને ગોકળા આઠમે કોના જેવું ના લખું તો મારું જોગણીનું બોલવું ન કમું હે ભાઈ.